સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશનની ટીમે ડમીકાંડમાં વધુ એક ધડાકો કર્યો છે, જેમાં બિનસચિવાલયની ક્લાર્કની પરીક્ષામાં અક્ષર બારિયાની જગ્યા ઉપર ડમી વિદ્યાર્થી તરીકે સંજય પંડ્યા બેઠા હતા, જેઓ કરાઈ ખાતે પીએસઆઈની પણ તૈયારી કરી રહ્યા છે. ત્યારે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશનની ટીમે આ અક્ષર બારૈયા અને ડમી વિદ્યાર્થી તરીકે બેસેલા સંજય પંડ્યાની અટકાયત કરી ધોરણોસરની આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આઈજી સાહેબ અને પોલીસ અધિક્ષક સાહેબ દ્વારા એસઆઈટીનું ગઠબંધન થયું છે. એમાં એક પીઆઈ છે, 8 પીએસઆઈ છે, એલસીબી, એસઓજી, પેરોલ ફલ્લો અને હેડક્વાર્ટરના અને બીજા પોલીસ સ્ટેશનના માણસો થઈ આ એસઆઈટીનું જે છે ગઠન થયું છે. એ અનુસંધાને જુદી જુદી ટીમ દ્વારા જુદી જુદી કામગીરી કરવામાં આવે છે. આજનું હું અપડેટ આજે આપું તો જે સંજય હરજીભાઈ પંડ્યા જે છે કરાઈમાં તાલીમ લે છે, મૂળ જે સથરા પીપળાનો વતની છે અને એ માણસ દ્વારા અક્ષર રમેશભાઈ બારૈયાની એક્ઝામમાં એ બેઠેલા હતા અને આ એક્ઝામ સને 2021માં બિનસચિવાલય ક્લાર્કની જે પરીક્ષા જે છે એમાં એ બેઠેલા અને આ પરીક્ષામાં એ સફળ થયા અને હાલમાં જે અક્ષર રમેશભાઈ બારૈયા જે છે એ ત્યાં ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ ભાવનગરમાં ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે. બંને આ જે છે સંજય પંડ્યા અને અક્ષર બારૈયાને ટીમ દ્વારા હસ્તગત કરવામાં આવ્યા છે. ઘનિષ્ઠ પૂછપરછ તેઓની ચાલુ છે. બિલકુલ, એ જે છે આ બંનેને અત્યારે હસ્તગત કરેલા છે ટીમ દ્વારા. આ બધાનું ટોટલી ડીપમાં પૂછપરછ કરવામાં આવશે અને એ પ્રમાણે જે બી જે ડમી વિદ્યાર્થી તરીકે એક્ઝામ આપેલી હશે તે આરોપી અને જે માણસોને અટક કરવામાં આવશે. પોલીસ જુદી જુદી જે ટીમ બનાવેલી છે એ આજે પ્રથમ તો જે બી મુખ્ય જે આરોપીઓ જે છે એ લોકોના નિવેદન નોંધી અને એ કોની એક્ઝામમાં કોણ ડમી તરીકે આવ્યા છે એ માણસોને બી લાવી અને એની બી પૂછપરછ કરી અને પુરાવા એકઠા કરે છે અને ટોટલી તમામ જે છે આ જે ડમી કાંડમાં જે બી છે એ તમામને અટક કરવામાં આવશે.